કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? ચાલો ધોરણ 5 આપણે પાઠ નંબર 2 કમ્પ્યુટર ની વિકાસ ગાથા જુઓ પેજ નંબર 18 આપણે છે તે વિડિયો ની અંદર ENIAC અને UNIAC કમ્પ્યુટર વિશે માહિતી જોઈ. આજે આપણે જોશું ડેસ્કટોપ કમ્પ્યુટર. ડેસ્કટોપ કમ્પ્યુટર તો ડેસ્કટોપ કમ્પ્યુટર ની અંદર જો ઈસવીસન 1975 માં IBM કંપનીએ સૌપ્રથમ વખત IBM 5100 નામનું ડેસ્કટોપ કમ્પ્યુટર વિકસાવ્યું હતું. તો 1975 માં IBM એટલે કે આપણે IBM નું ફૂલ ફોર્મ આગળ જોયું હતું. શું હતું? ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન. IBM નું ફૂલ ફોર્મ હતું ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન. તો એની અંદર સૌપ્રથમ IBM 5100 નામનું ડેસ્કટોપ કમ્પ્યુટર વિકસાવ્યું હતું. તેમાં સૌપ્રથમ વખત CRT ટ્યુબનો અને બેઝિક્સ નામની પ્રોગ્રામિંગ ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો એની અંદર સૌપ્રથમ CRT ટ્યુબ એટલે કે કેથોડ રે ટ્યુબ નો ઉપયોગ કરવામાં આવ્યો અને બેઝિક્સ નામની પ્રોસેસિંગ પ્રોગ્રામિંગ ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઈસવીસન 1980 ના દાયકામાં એપલ અને IBM કંપનીએ પણ ડેસ્કટોપ કમ્પ્યુટર વિકસાવ્યું. તો ત્યારબાદ ઈસવીસન 1980 માં એપલ અને IBM કંપનીએ પણ ડેસ્કટોપ કમ્પ્યુટર વિકસાવ્યું. ડેસ્કટોપ કમ્પ્યુટર એટલે એવા કમ્પ્યુટર કે જેને ડેસ્ક એટલે કે ટેબલ પર રાખી શકાય. તેનો ઉપયોગ ઘર, ઓફિસ, શાળા, કોલેજ વગેરેમાં થવા લાગ્યો. તે ખૂબ જ ઝડપી, સસ્તા અને કદમાં ઘણા જ નાના હતા. તેમાં વિપુલ પ્રમાણની માહિતીનો સંગ્રહ પણ કરી શકાતો હતો. તો તે કમ્પ્યુટર કદમાં નાના હતા અને ડેસ્ક એટલે ટેબલ ઉપર રાખી શકાય તેવા કમ્પ્યુટરને ડેસ્કટોપ કહે છે. અને તેમની અંદર વિપુલ પ્રમાણમાં માહિતીનો પણ સંગ્રહ થઈ શકતો હતો. ડેસ્કટોપ કમ્પ્યુટરને પર્સનલ કમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ડેસ્કટોપ કમ્પ્યુટરને બીજું પર્સનલ કમ્પ્યુટર એટલે કે PC તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો ત્યારબાદ આવશે લેપટોપ કમ્પ્યુટર. આવ્યો
સંપૂર્ણ સુવિધા ધરાવતા પાંચમું કમ્પ્યુટર રજૂ કરવામાં આવ્યું હતું અને હથેળીમાં સમાઈ જાય તેવું તે કમ્પ્યુટર છે જેને પાંચમું કમ્પ્યુટર કહે છે.